હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત સિંગના દાણા અને બટેટામાંથી બનતો એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવવાની રેસીપી. આ નાસ્તો તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને એના સિવાય જો તમારે કોઈ બીજા ઇન્ગ્રીડિયન્ટનો યુઝ કરવો હોય તો પણ કરી શકાય. એ હું આગળ તમને વિડીયોમાં જણાવીશ. તો ચલો એકદમ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ અને સરળ રીતથી એકદમ ટેસ્ટી ચટપટો નાસ્તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આવી જ નવી રેસીપી જોવા માટે. શીંગના દાણા અને બટેટામાંથી બનતો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં 1 કપ શીંગના દાણા લીધા છે. શીંગના દાણાને સારી રીતે ચેક કરી લેવા, એક પણ દાણો ખરાબ ન હોવો જોઈએ. અને સાથે મેં અહીંયા 1 મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે. આના સિવાય આપણે બીજા કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટનો યુઝ નથી કરવાના. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં શીંગના દાણાને એડ કરી એકદમ આપણે દરદરા પીસવાના છે. બહુ વધારે પડતો ફાઇન પાવડર પણ નથી કરવાનો અને એકદમ આખા ફાકા પણ નથી રાખવાના. તો તમે જોઈ શકો છો અહીંયા મેં શીંગના દાણાને આ રીતે દરદરા પીસી લીધા છે. આ જ ટેક્સચર આપણે જોઈએ છે. ધ્યાનમાં રાખવું, બહુ વધારે પડતા શીંગના દાણા આખા પણ ન હોવા જોઈએ અને એકદમ ફાઇન પેસ્ટ પણ ના હોવી જોઈએ. તો હવે આપણે શીંગના દાણાને એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે શીંગના દાણાના ભૂકાને સાઈડમાં રાખી દઈશું. એક પ્લેટ લઈશું. સાથે આપણે જે બટેટું હતું એની છાલ મેં કાઢી લીધી છે. એ બટેટાને આપણે ખમણી વડે ખમણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બટેટું ખમણી લીધું છે. તમે કોઈ પણ ટાઈપની ખમણીનો યુઝ કરી શકો છો. હવે આપણે બટેટાને ડાયરેક્ટલી એડ નથી કરવાનું. પહેલાં આપણે બધા જ બટેટાનું ખમણને હાથમાં લઈ લઈશું અને 2 હાથ વડે દબાવીને જે પાણી છે એ કાઢી લેવાનું છે. બધું જ એક્સ્ટ્રા પાણી આપણે રિમૂવ કરી લેવાનું છે. હવે આપણે આ ડ્રાય બટેટાના ખમણને શીંગના દાણાના ભૂકામાં ઉમેરી દઈશું. આના સિવાય આપણે બીજા બધા મસાલા ઉમેરીશું. તેમાં અહીંયા મેં 1 મીડિયમ સાઇઝનું મરચાંને કટ કરી લીધું છે અને આપણે સાથે થોડું આદું પણ ખમણી લઈશું. તમે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો, પણ મરચાંનો ક્રન્ચી ટેસ્ટ વડામાં ખૂબ જ સરસ આવે છે, માટે મેં કટ કરીને ઉમેર્યું છે. હવે આપણે સૂકા મસાલા ઉમેરીશું. તેનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. 1 થી 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તમે જેટલું ગળ્યું ખાતા હો એના બેઝ ઉપર ખાંડની ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકો છો. ત્યારબાદ આપણે 1 લીંબુ નીચવશું. નાસ્તામાં ખાટો મીઠો ટેસ્ટ લીંબુ અને ખાંડનો ખૂબ જ સરસ આવે છે. તો હું સજેસ્ટ કરીશ કે ખાંડ અને લીંબુની ક્વોન્ટિટી થોડી સારી એડ કરવી, તો નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે થોડા ધાણા ભાજી ઉમેરીશું. બધું જ એકદમ બરોબર મિક્સ કરી લેવાનું છે. જો તમે ડાયટિંગ કરતા હોવ કે પછી ડાયાબિટીક હોવ તો જો બટેટું ના ખાતા હો તો બટેટાની જગ્યાએ તમે દૂધીને ખમણીને એનું પાણી કાઢીને એ પણ યુઝ કરી શકો છો. એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો બટેટાને અવોઇડ કરતા હોવ તો બટેટાની જગ્યાએ દૂધીનો યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો બટેટા અને શીંગના ભૂકો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને ડોના ફોર્મમાં આવી ગયું છે. જો તમારું ડોના ફોર્મમાં ન આવે અને મિશ્રણ થોડું છૂટું અને ડ્રાય રહેતું હોય તો તમે વધુ નાનું બટેટું ખમણી અને પાણી કાઢીને એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતે હું બોલ્સ વાળું છું તો એકદમ આસાનીથી બાઇન્ડિંગ આવે છે. બિલકુલ પણ છૂટું નથી પડતું. એનો મતલબ કે એકદમ પરફેક્ટ છે. હવે આપણે તૈયાર ડોમાંથી લીંબુની સાઇઝનું પોર્શન લઈશું અને એના બોલ્સ વાળીને તૈયાર કરશું. તમારે જે પણ શેપ આપવો હોય તમે એ શેપ આપી શકો છો. તો અહીંયા હું બોલ્સ વાળું છું. બોલ્સ વળી જાય ત્યારબાદ આપણે 2 હથેળી વચ્ચે આ રીતે રાખી પ્રેસ કરશું અને ટીકીનો શેપ આપશું.
જે એની કોર્નર છે એને આ રીતે હાથથી આપણે સેટ કરી લેવાની છે, અથવા તો તમે હથેળીના ઉપર આ રીતે એને રાઉન્ડ શેપમાં ફેરવી કોર્નરને સેટ કરી લઈશું. તો આપણી એકદમ સરસ ટિક્કી બનીને તૈયાર છે. આપણે એને પ્લેટમાં મૂકી દઈશું. તો તમારે જો એને મુઠિયાનો શેપ આપવો હોય તો તમે મુઠિયાનો શેપ પણ આપી શકો છો. અહીંયા મેં ટિક્કીનો શેપ આપ્યો છે. એવી જ રીતે હું બીજી બધી જ ટિક્કી વાળીને તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધી જ ટિક્કી વાળીને તૈયાર કરી લીધી છે. આપણે ટિક્કીની થિકનેસ મીડિયમ રાખવાની છે. વધારે પડતું થીક રાખશું તો ફ્રાય થતાં વાર લાગશે. અહીંયા તેલ મેં ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધું હતું ગેસ ઉપર. થોડું ડો નાખી ચેક કરી લઈશું. એકદમ સરસ આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે આપણી ટિક્કીને ઉમેરીશું. તેલમાં જેટલી આવે એટલી ટિક્કી આપણે ઉમેરવાની છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને ટિક્કીને તેલમાં ઉમેરી ફ્રાય કરી લઈશું. ટિક્કી ઉમેરો, ત્યારબાદ એની સાઈડને ચેન્જ કરવાની ઉતાવળ બિલકુલ ના કરવી. 1 મિનિટ બાદ ટિક્કીની સાઈડને આપણે ચેન્જ કરશું. આપણે બાઇન્ડિંગ માટે કોઈ પણ ટાઈપનો લોટ ઉમેર્યો નથી. એના વગર આપણી ટિક્કી એકદમ સરસ સેટ થઈ ગઈ છે અને તેલમાં બિલકુલ પણ છૂટી નથી પડી. તો આપણે ટિક્કીની સાઈડને ચેન્જ કરતાં ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી મીડિયમ ફ્લેમ ઉપર ટિક્કી ગોલ્ડન ક્રિસ્પી ફ્રાય થઈને તૈયાર છે. એકદમ અંદરથી પણ સરસ કૂક થઈ ગઈ છે અને ઉપરથી ખૂબ જ સરસ કલર આવી ગયો છે. હવે આપણે ટિક્કીને પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બીજી બધી જ ટિક્કી ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. મેં જે તમને માપ બતાવ્યું છે એ માપમાંથી 9 થી 10 ટિક્કી બનીને તૈયાર થશે. તો રેડી છે. બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ, ટેસ્ટી અને ચટપટો બટેટા અને શીંગના દાણામાંથી બનતો નાસ્તો. તમે જો ક્યારે આ રીતે ના બનાવી હોય તો એકવાર ઘરે જરૂરથી બનાવજો. બધાને ખૂબ જ પસંદ આવશે. હું તમને એક ટિક્કી અંદરથી તોડીને પણ બતાવી દઉં. તો ખાવામાં ટેસ્ટી એવી ટિક્કી તમે જોઈ શકો છો. એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટવાળી આપણી ટિક્કી બનીને તૈયાર છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.